જય રેન રામ રામ ને સીતારામ કીધા એ બધી મજામાં મી એકદમ મજામાં અને સ્વાગત છે તમારા નવા વ્લોગમાં। તો મિત્રો ટાણા વાગવામાં થયા સવારના 5 ને આપણે વરગવાનું છે આપણે તબેલાના કામકાજ દોવામાં ને એ બધું। હાલો તો વિડીયોમાં બન્યા રહીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ભગર દોવાઈ ગઈ અને એવું છે લોજ વાળીને આપણે દોવાનું ચાલુ કરી દીધું। હાલો મિત્રો તો આપણી છે બધી પીહું ધોવાઈ ગયું અને આજે તો મોં ઉજણા જેવું થયું। એ આગળ મેરમાં આવે ને એટલે નીણ નાખી દઈએ છે ને લીલાડો હોય એટલે આપણે માંડવીયાની નીણ ન કરીએ ગદપની ને એકાતે નીણ વધારે કરી દઈએ। મેરમાં કે આગળ આવા પછી નાખી દઈએ ખડ ને થોડુંક પડ્યું તો અડધીઓની ખડ ને અડધીઓની ગદપને એ રીતની નીણ આગળ કરી દઈએ। જો આ એનું ટાણું થાય ગયું ને એટલે ઘુમરે સડી ગયું કે દોવાઈ જાય એટલે ડાયરેક્ટ નીણ નાખતા હોય આજ ઘડીક રહી નાખી દઈશું। હાલો મિત્રો તો આપણે છે ને તબેલાનું બીજું બધું કામકાજ કરી લીધું 3 નીણું નાખી દીધી। ઓલી ગમ કટકીમાં છે નારિયેલીને ધોળિયામાં પાણી હાલતું હતું તો એ ભરવા દીધા ને એવું ગદપાટવા વરગવાનું છે લીલાડો કરી લઈએ પછી પાણી કરવાનું ને એ બધું હેલી છે। પછી ગરમી એવી પડે એટલે કાયમી નવરાવવાનું ને એ બધું રૂટીન નાખવી આલી છે। જો કે હજુ ખરે ગદપ છે ભાઈ જોરદાર ગદપ બહુ સારી હાલે ફૂલી કે ઘોર છે। હાલો ભાઈ તો ગદપ અને ખડનો ફૂલ સ્ટોક કરી લીધો। એ છે ને પાણી વરગવાનું છે।
ગોર કાઢી લીધો ને એવું પાણીમાં છે એ મિક્સ કરી લઈએ તો પછી એ નાખવાનું હેલું રહી ટૂંકમાં. અને ટાંકીમાં પીવા આવે ને આપણે એ ગોર દોરીએ પછી ઢોર મોતા એઠાણ શું કરે ને પછી કામ થાય કીડીયું નાલે નહીં કરે આ ખાઈમાં બધું. એના કરતાં વાટકી ભરીને જ નાખી દેવાની, કંઈ માથાકૂટ ન રહે. અહીં થઈ ગયું કમ્પ્લીટ બધી અને એવું નીણ નાખી દઈએ. અને આ જો ડાયરેક્ટ ગમાણી સડક ગઈ બાંધી નહીં ભેગી. ખારીયું નાખી દઈએ અટાણે. આ ઢારિયામાં છે ને થોડુંક માંડવીયું ખાલી થઈ ગયું હતું ને ઓલું બીજું ઢારિયું અંદરનું છે ને ફૂલ થઈ ગયું હતું. પછી ખારીયું વધતું હતું ને એટલે આમાં નાખી દીધું. તગારા ભરે નાખી દઈએ એટલે આકડે છે ને ફટાકો. બસ મિત્રો, અટાણા છે ને બધું કામકાજ થઈ ગયું એટલે તડીકી તપી ધારી એટલે ભીંગુની છે એ નવરાવે દઈએ. એકદમ પલાટ દઈએ એટલે પડતી છે ને આખી પલળે જાય એટલે કાઢારી રહી એટલે 2-3 ફેરે કોઈનું કરી દઈએ, પલાળી દઈએ. બાકી લગભગ કાલે ફુવારા ટાઈમર આવે જશે થોડી અહીં નવરાવે દઈએ ને ઉપાધિ ન રહી. ફુવારા આવે ને તો ટોપલીને જવો જલસો પડે જાય.